હવે તમારે એસીનું ટેમ્પરેચર પણ સરકારી નિયમ પ્રમાણે રાખવું પડશે. સરકારે દેશભરમાં એર કન્ડિશનર એસીના ઉપયોગને લઈને મહત્વની જાહેરાત કરી છે અને કહ્યું છે કે હવે એસીનું ટેમ્પરેચરનું ધોરણ નક્કી કરવામાં આવશે. કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના પ્રધાન મનોહરલાલ ખટ્ટરે જણાવ્યું કે નવી સિસ્ટમ પ્રમાણે દેશભરના તમામ એર કન્ડિશનરનું તાપમાન 20 ડિગ્રી સેલ્સિયસથી નીચે અને 28 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે નિયંત્રિત કરવામાં આવશે, એટલે કે 20થી 28 ડિગ્રી વચ્ચે. ઇકોનોમિક ટાઈમ્સના અહેવાલ પ્રમાણે ભારતમાં પાછલા વર્ષે રેકોર્ડ 14 મિલિયન એસીનું વેચાણ થયું હતું, 1,40,00,000. મિનિસ્ટ્રી ઓફ સ્ટેટિસ્ટિક્સ એન્ડ પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશનના કહેવા પ્રમાણે ભારતમાં એસીના ઉપયોગમાં સતત વધારો થઈ રહ્યો છે. તેમના ડેટા કહે છે કે ચંદીગઢ, દિલ્હી, પુડુચેરી, ગોવા, હરિયાણા અને પંજાબ જેવા રાજ્યો એર કન્ડિશનરની ખરીદીના મામલામાં ઘણા આગળ છે. કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટરે કહ્યું કે દુનિયાના ઘણા બધા દેશો એવા છે જ્યાં એસીના તાપમાનને નિયંત્રિત કરવાના નિયમો છે. જોકે હજુ આના વિશે વધારે જાણકારી અપાઈ નથી કે એસીના તાપમાનને નિયંત્રિત કરવા માટે કયા રસ્તા અપનાવાઈ શકે છે. આ ક્ષેત્રના નિષ્ણાતો કહે છે કે વીજળીની બચત, પર્યાવરણ પરની અસરો, સામાન્ય માણસ પર લાઇટ બિલના બોજમાં ઘટાડો જેવા કેટલાક હેતુ અને મુદ્દા છે જેની પાછળ આ કારણ હોઈ શકે છે આ નિર્ણય લેવા પાછળના.